વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું માવાના પેંડા. માવાના પેંડા મીઠાઈમાં ખૂબ જ પ્રખ્યાત હોય છે. દરેક સિઝનમાં પેંડાની ડિમાન્ડ હોય છે. પેંડા દૂધમાંથી પણ બનાવી શકાય છે, પણ આજે આપણે ખૂબ જ સહેલાઈથી બનાવી શકાય તેવી રીતે માવાના પેંડા બનાવીશું. તો તેના માટે 1 કિલો માવો તેને ખમણીને તૈયાર કરેલો છે. 600 ગ્રામ ખાંડ લીધેલી છે. હવે એક મોટી કઢાઈ લઈ તેની અંદર આપણે માવો એડ કરી દઈએ. આ રીતે બધો જ માવો એડ કરી અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. અને તેને મીડિયમ ગેસ પર થોડું શેકી લઈએ આપણે. હવે તેમાં સાથે જ આપણે ખાંડ એડ કરી દઈશું. હવે તેને મીડિયમ ગેસ રાખી સતત હલાવતા રહેવું અને તેને સારી રીતે મિક્સ કરીને હલાવતા રહેવું. માવો અને ખાંડ બંને પીગળી જાય ત્યાં સુધી શેકીને તૈયાર કરવાનો છે. ત્યાં સુધી જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે માવો અને ખાંડ બંને સરસ ઓગળીને સરસ ઘટ થઈ ગયું છે. આ રીતે ઘટ થાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. જો આ રીતે ઘટ કરવાનો છે, આટલો ઘટ થાય ત્યાં સુધી રહેવા દેવાનું. આ રીતે આપણે માવો અને ખાંડ બંને સાથે મિક્સ કરીને બનાવવાથી થોડું ઝડપથી બની જાય છે. તો હવે આપણું માવાનું મિશ્રણ બરાબર તૈયાર થઈ ગયું છે. તેને આપણે નીચે લઈ લઈએ. તો આ જ રીતે આપણે આખી જ કઢાઈમાં સ્પ્રેડ કરી દઈએ અને થોડો ટાઈમ સુધી ઠંડુ થવા દઈએ. નોર્મલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક પ્લેટ લઈ તેને ઘીથી ગ્રીસ કરી લઈએ. ત્યારબાદ આપણે મિશ્રણમાંથી નાના નાના બોલ્સ બનાવીશું. બોલ આપણે જે સાઈઝના પેંડા બનાવવા હોય એ સાઈઝના આપણે બોલ બનાવી લઈએ. આ જ રીતે બધા જ બોલ બનાવીને તૈયાર કરી લઈએ. આ કોઈ પણ એક બોટલનું ઢક્કન લીધેલું છે તેને પણ આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ અને આ ઢક્કનને બોલ્સ પર પ્રેસ કરતા જઈશું જેથી કરીને તે એકદમ પેંડાનો આકાર લઈ લેશે. આ રીતે પ્રેસ કરતું જવું અને આપણે પેંડા બનાવીએ તરત જ પ્રેસ કરીને તૈયાર કરી લેવા. આ રીતે આપણે બધા જ પેંડા બનાવીને તૈયાર કરીએ. તો તમે જોઈ શકો છો કેટલી આસાન રીત છે પેંડા બનાવવાની. અને આ પેંડા બનાવવામાં વધારે કોઈ પણ સામગ્રીની જરૂરિયાત નથી. આ પેંડાની અંદર તમારે ઇલાયચી પાવડર નાખવો હોય તો પણ નાખી શકાય છે. તો તમે જોઈ શકો છો આ પેંડા ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ ગયા છે અને એ પણ એકદમ પ્યોર છે. તો તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે. તો તમે પણ આ આસાનીથી પેંડા ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.